આજની વિડીયોની અંદર શંકરભાઈને સ્વરાજ ટ્રેક્ટર અને ટ્રેલર બંને વેચવાના છે. આ વિડીયોની અંદર તમને માહિતી મળી જશે. મોડલ, કિંમત, ક્યાં જોવા મળશે, તમામ માહિતી મળી જશે. કયું મોડલ છે, વિડીયો છેલ્લે સુધી જુઓ. ટ્રેક્ટરની સૌપ્રથમ તમને વાત કરું તો સ્વરાજ 735 એફી ટ્રેક્ટર છે, જે 2022ના મોડલનું ટ્રેક્ટર છે. 10મો મહિનો છે. ઓલમોસ્ટ 2023ના મોડલનું ગણાય. 2022-23ના મોડલનું ટ્રેક્ટર છે. ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. આખું શોરૂમ કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. એકદમ ઊંચું ચલાવેલું અને ફૂલ સાચવેલું ટ્રેક્ટર જોવા મળશે. ગેર હાઇડ્રોલિક એન્જિન 100%. એક વખત રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી શંકરભાઈનું ટ્રેક્ટર લઈ શકો છો. શંકરભાઈને વોટ્સએપ મેસેજ દ્વારા અથવા ફોન કરીને વાત કરી લેજો. ટ્રેક્ટરની ટોટલ જવાબદારી. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ. ટ્રેક્ટરની સાથે ટ્રેલર આપવાનું છે, જે 80 ફૂટનું છે અને નવું જોવા મળશે. ટ્રેલર સાવ નવું ટ્રેલર છે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, અંબર ટ્રેલર છે, જે ટ્રેક્ટરની સાથે જ આપવાનું છે. 2 વ્હીલ ટ્રેલર. તળિયું એનું પણ એકદમ ચોખ્ખું, સાઈડ પતરા સારા, ક્યાંય સડો નથી. ફૂલ જવાબદારી. વધારે માહિતી માટે શંકરભાઈને વોટ્સએપ મેસેજ દ્વારા વાત કરી લેજો. બંનેની કિંમત 7.5 લાખ અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર જશો એટલે કિંમત ઓછી થઈ જશે. કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ટ્રેક્ટર અને ટ્રેલર જિલ્લો કચ્છ, તાલુકો નખત્રાણા, અને મિત્રો તમને પ્રોપર નખત્રાણા જોવા મળશે. વધારે માહિતી માટે શંકરભાઈ નામ અને 70 1 64 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર ટ્રેલર લઈ શકો છો.